Hello students, a very good morning to all and welcome all of you in the session of cost accounting. Students, today finally we will calculate the last sum of unit costing. Unit costing no आज last sum આપણે calculate કરશું, right? Question number 13 from your litho. તમારા lithoમાંથી question number 13 છે એ read કરજો વ્યવસ્થિત રીતે, right? Read the question. Tina Limited produces uniform chairs with production capacity of 24,000 chairs per month. One company is there, Tina Limited, which produces chairs. શું બનાવે છે? Chair. અને how much chairs are produced in a month? એક મહિનામાં 24,000 chairsનું production કરવાની capacity છે. Right? Following are the details of different element of cost for the last 3 months. તમને જે ડેટા આપે છે ટેબલમાં એ છે લાસ્ટ 3 મંથ્સનો ડેટા. પ્રિપેર કોસ્ટ શીટ ફોર ધ મંથ ઓફ મે 2019. તમારે મે મંથ માટેની કોસ્ટ શીટ એ પ્રિપેર કરવાની છે, રાઈટ? ફર્સ્ટ વન મંથ્સ, સેકન્ડ કોલમ યુનિટ્સ. અહીંયા તમે યુનિટ્સ પ્રોડ્યુસ્ડ કયો કે યુનિટ્સ સોલ્ડ કયો, બંને સેમ થશે બિકોઝ બીજી કોઈ ઇન્ફોર્મેશન છે નહીં. So produced and sold. Then selling price per unit. That means આના બેસિસ પરથી તમને ટોટલ સેલ્સ મળે. Selling price is given. Material, labor, factory expenses means factory overheads and admin and selling expenses. That means admin and selling overheads. Right? Okay. Months કે આપેલા છે માર્ચ, એપ્રિલ એન્ડ મે. તમને 3 મંથ્સની ડિટેલ આપેલ છે, માર્ચ, એપ્રિલ અને મે. ઇન જૂન 2019 હવે તમને એના પછીના 4th મંથની ડિટેલ આપેલ છે. ઇન જૂન 2019 કંપની ઇઝ એક્સપેક્ટિંગ એન ઓર્ડર ફોર 20,000 ચેર્સ ફ્રોમ ધ બાયર. તમને જૂન મહિનામાં એક ઓર્ડર મળવાની એક્સપેક્ટેશન છે 20,000 ચેર્સનો. ફોલોઈંગ ડિટેલ્સ આર અવેલેબલ ફોર ધ મંથ ઓફ જૂન 2019. હવે તમને જે ઇન્ફોર્મેશન આપે છે નેક્સ્ટ મંથની આપે છે, રાઈટ? જૂન માટે. Number 1, price of materials per unit will increase by 10% and labor rate will also increase by 6%. બંનેના પ્રાઇસ છે ઇન્ક્રીઝ થાય છે, મટીરિયલ એન્ડ લેબર. જો કોઈ ચેન્જ હોય મટીરિયલ એન્ડ લેબરમાં નેક્સ્ટ મંથમાં કે નેક્સ્ટ યરમાં તો તમે ચેન્જ શેમાં કરશો? ઇન પર યુનિટ. સેકન્ડ એડજસ્ટમેન્ટ, ફિક્સ્ડ ઓવરહેડ્સ વિલ ઇન્ક્રીઝ એઝ અંડર. ફિક્સ્ડ ઓવરહેડ્સ ઇન્ક્રીઝ થાય છે. એ ફેક્ટરી ઓવરહેડ ફિક્સ્ડ ઇન્ક્રીઝ કેટલા કરો છો? 28,000 એન્ડ ઓફિસ ઓવરહેડ ફિક્સ્ડ 21,000. આ બંને અમાઉન્ટ છે ફિક્સ્ડ ઓવરહેડ્સ છે, તો એ ઇન્ક્રીઝ તમે શેમાં કરશો? ઇન ટોટલ અમાઉન્ટ. પ્રિપેર એસ્ટિમેટેડ કોસ્ટ શીટ ફોર ધ મંથ ઓફ જૂન 2019 એન્ડ ફાઇન્ડ આઉટ ધ સેલિંગ પ્રાઇસ ટુ ગેટ ધ પ્રોફિટ ઓફ 52.5 રૂપીસ પર યુનિટ. તમારે કરંટ મંથ અત્યાર સુધી સ્ટુડન્ટ્સ તમને યરલી ડેટા જ આપતા, એન્યુઅલ ડેટા જ આપતા, અહીંયા મંથલી ડેટા આપેલ છે, રાઈટ? તમારે એક તો પ્રિપેર શું કરવાનું છે? કરંટ મંથની કોસ્ટ શીટ એટલે કે ફોર ધ મે 2019, અને સેકન્ડ છે એસ્ટિમેટેડ કોસ્ટ શીટ. એ કયો મંથ છે? એના પછીનો. મે પછી શું આવે? જૂન. તો જૂન 2019ની તમારે એસ્ટિમેટેડ કોસ્ટ શીટ પ્રિપેર કરવાની છે. ઇઝ ધેટ ક્લિયર? આ સમજાય છે સ્ટુડન્ટ્સ? ઓકે. હવે કેલ્ક્યુલેશન કઈ રીતે કરશું? Before starting with the calculation, right, let me tell you, અહીંયા કરંટ યરની જે કોસ્ટ શીટ છે સ્ટુડન્ટ્સ એ તમારે જાતે પ્રિપેર કરવાની છે. એ કોસ્ટ શીટ હું તમને હોમવર્કમાં આપું છું, કઈ રીતે બનાવશો અહીંયા સમજી લ્યો પહેલાં, જેથી કરીને કેલ્ક્યુલેટ કરી શકો. પહેલાં તો હેડિંગ આપો છો કોસ્ટ શીટ, ટીના લિમિટેડ કોસ્ટ શીટ ફોર ધ મંથ ઓફ મે 2019. હેડિંગ આપવાનું. પછી તમે ઓલવેઝ નોટ ડાઉન શું કરો છો? યુનિટ્સ પ્રોડ્યુસ્ડ એન્ડ સોલ્ડ. યુનિટ્સ પ્રોડ્યુસ્ડ એન્ડ સોલ્ડ મેમાં કેટલા છે? 15,000 યુનિટ્સ. તો એ નોટ ડાઉન કરી લેવાના. પછી કોસ્ટ શીટનું ફોર્મેટ ડ્રો કરવાનું. નંબર ઓફ કોલમ્સ, પર્ટિક્યુલર્સ, ટોટલ અમાઉન્ટ પર યુનિટ રૂપીસ. ચલો અહીં સુધી ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, રાઈટ? નેક્સ્ટ હવે તમારે કોસ્ટ શીટ નોટ ડાઉન કરતી જવાની છે. પહેલાં શું લખશો? મટીરિયલ્સ ટોટલ 5,25,000, જેને તમે ડિવાઈડ કરતા જશો યુનિટ સાથે, જેથી કરી તમને પર યુનિટના પ્રાઇઝીસ છે મળતા જાય બધામાં, રાઈટ? સેકન્ડ પોઈન્ટ લેશો લેબર 3,75,000.
એ પણ તમે ફાઇન્ડ આઉટ કરશો પર યુનિટ, ટોટલમાં મૂકો છો અને પર યુનિટ ફાઇન્ડ આઉટ કરશો. ડાયરેક્ટ એક્સપેન્સીસ નથી આપેલા અને વર્ક ઇન પ્રોગ્રેસની ડિટેલ્સ પણ નથી. સો નાવ યુ વિલ ગેટ ધ ફર્સ્ટ કોસ્ટ, દેટ ઇઝ પ્રાઇમ કોસ્ટ. પ્રાઇમ કોસ્ટ જે પણ આવે એમાં તમે એડ શું કરશો? ફેક્ટરી ઓવરહેડ્સ. ફેક્ટરી ઓવરહેડ્સ મેમાં કેટલા છે? 2,97,000 રૂપીસ, જેને તમે ડિવાઈડ કરશો યુનિટ્સથી અને પર યુનિટ પણ ફાઇન્ડ આઉટ કરશો. સો નાવ યુ વિલ ગેટ ધ સેકન્ડ કોસ્ટ, દેટ ઇઝ ફેક્ટરી કોસ્ટ. ફેક્ટરી કોસ્ટમાં સ્ટુડન્ટ્સ તમે એડ શું કરતા? એડમિન ઓવરહેડ્સ. તો એ એડ કરો છો. અહીંયા તમને એડમિન અને સેલિંગ બંને કમ્બાઈન આપેલા છે, રાઈટ? તો કરવાનું શું? તમારે બંનેનું હેડિંગ જ આપી દેવાનું, પ્લસ એડમિન એન્ડ સેલિંગ ઓવરહેડ્સ, અને ટોટલ લખી નાખવાના 2,04,000 રૂપીસ. ડિવાઈડ કરી નાખવાના 15,000થી, જેથી કરી પર યુનિટ મળી જાય. સ્ટુડન્ટ્સ, તમને અહીંયા હવે તમારી થર્ડ કોસ્ટ કઈ મળતી? કોસ્ટ ઓફ પ્રોડક્શન, જેમાં તમે ઓપનિંગ અને ક્લોઝિંગ સ્ટોક એડ કરતા, એટલે તમને કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓફ ગુડ્સ સોલ્ડ એ મળતા, જેમાં તમે સેલિંગ ઓવરહેડ્સ એડ કરતા. એ તો તમે અહીંયા જ કરી દીધા છે આગળ જ. અને લાસ્ટમાં તમને ટોટલ કોસ્ટ મળતી. અહીંયા તમારી કોસ્ટ ઓફ પ્રોડક્શન છે એ જ તમારા માટે ટોટલ કોસ્ટ થશે. વાય? બિકોઝ સેલિંગ ઓવરહેડ્સ અહીંયા જ એડ કરી દો છો એડમિનની સાથે જ, અને ઓપનિંગ ક્લોઝિંગ સ્ટોક તો આવશે જ નહીં. વાય? બિકોઝ બંને પ્રોડ્યુસ્ડ અને સોલ્ડ યુનિટ્સ કેવા છે? સેમ. આ સમજાય છે? ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? રાઈટ? ઓકે. તો તમારી કોસ્ટ ઓફ પ્રોડક્શન ત્યાં જ બાજુમાં ઓબ્લિક કરી અને લખી નાખવાનું ટોટલ કોસ્ટ. ક્લિયર? ઓકે. અહીંયા તમારી કોસ્ટ શીટ કમ્પ્લીટ. વાય? બિકોઝ તમને પ્રોફિટ કે સેલ્સ અહીંયા ન મળે. ઓકે, મળી શકશે, સોરી, અહીંયા તમને હવે સેલ્સ તમારે ત્યાં નીચે નોટ ડાઉન કરવાનું. ટોટલ કોસ્ટ, પ્રોફિટની સ્પેસ છોડી દેવાની અને સેલ્સ છે નોટ ડાઉન કરવાનું. કેટલું મળશે? તો કે ટોટલ સેલ્સ મળશે 15,000 યુનિટ્સ મલ્ટીપ્લાય પર યુનિટ સેલિંગ પ્રાઇસ 246. સો યુ વિલ ગેટ ધ ટોટલ સેલ્સ. પર યુનિટમાં કેટલા મૂકો છો? 246. બંને વચ્ચેનો જે પણ ડિફરન્સ હશે એ તમારા માટે શું થશે? પ્રોફિટ. તો આવડે સ્ટુડન્ટ્સ કરંટ યર કોસ્ટ શીટ પ્રિપેર કરતા. ફોર ધ નેક્સ્ટ યર, નેક્સ્ટ યર માટે તમારે કોસ્ટ શીટ કઈ રીતે પ્રિપેર કરવાની છે સ્ટુડન્ટ્સ? ધ્યાન આપજો. બિફોર પ્રિપેરિંગ ધ એસ્ટિમેટેડ કોસ્ટ શીટ, કેલ્ક્યુલેશન કઈ રીતે કરવાની છે? પહેલાં તો હેડિંગ આપવાનું તમારી બુકમાં, ક્વેશ્ચન નંબર 13. દેન આફ્ટર પ્રિપેર ધ કરંટ યર કોસ્ટ શીટ. કરંટ યર કોસ્ટ શીટ છે પ્રિપેર કરવાની, રાઈટ સ્ટુડન્ટ્સ? નેક્સ્ટ તમે શું કરો છો? નેક્સ્ટ તમારે વર્કિંગ નોટ્સ છે કેલ્ક્યુલેટ કરવાની રહેશે. વાય? બિકોઝ તમને નથી ખબર કે જે ફેક્ટરી ઓવરહેડ્સ અને એડમિન સેલિંગ ઓવરહેડ્સ આપેલા છે એમાં ફિક્સ્ડ અમાઉન્ટ કેટલા છે અને વેરિયેબલ અમાઉન્ટ કેટલા છે. વાય? બિકોઝ તમને જ્યારે નેક્સ્ટ મંથમાં જૂનમાં જ્યારે વેરિએશન ચેન્જ કરવા માટે કહેશે ત્યારે તમારે બાયફર્કેશન કરવાનું છે ફિક્સ્ડ અને વેરિયેબલનું. તો તમને ખ્યાલ હોવો જોઈએ ને કે ફિક્સ્ડ કેટલા છે આ બંનેમાં ટોટલમાંથી અને વેરિયેબલ કેટલા છે. તો એ બધું ફાઇન્ડ આઉટ કરવા માટે આપણે કેટલીક વર્કિંગ નોટ્સ છે કેલ્ક્યુલેટ કરશું. સો આફ્ટર પ્રિપેરિંગ દેટ, ગીવ ધ હેડિંગ વર્કિંગ નોટ્સ, રાઇટ ડાઉન નંબર 1 રો મટીરિયલ્સ. માર્ચ મંથમાં ચેક કરતા જાજો તમારા ક્વેશ્ચનમાં સ્ટુડન્ટ્સ. ફર્સ્ટ મંથ હતો માર્ચ ટેબલમાં, એમાં મટીરિયલ પ્રાઇસ હતા 3,50,000 રૂપીસ. એને તમે ડિવાઈડ કરો છો એ મંથના નંબર ઓફ યુનિટ્સ પ્રોડ્યુસ્ડ જે છે 10,000. સો પર યુનિટ કેટલા થશે? 35 રૂપીસ. હવે તમે ચેક કરો છો કે નેક્સ્ટ મંથમાં પણ એટલા જ છે. સો નેક્સ્ટ મંથ એપ્રિલ ઇક્વલ્સ ટુ મટીરિયલ પ્રાઇસ 4,20,000 ડિવાઈડ બાય યુનિટ્સ પ્રોડ્યુસ્ડ કેટલા છે? 12,000. સો પર યુનિટ અગેન કેટલા આવે છે? 35 રૂપીસ. ઇન મે મંથ મટીરિયલ પ્રાઇસ 5,25,000 ડિવાઈડ બાય યુનિટ્સ પ્રોડ્યુસ 15,000. સો પર યુનિટ 35 રૂપીસ. દેટ મીન્સ કે ત્રણેય મંથમાં મટીરિયલના પર યુનિટ પ્રાઇસ કેવા છે? સેમ. આ ઓવરહેડ્સ કયો હોય? વેરિયેબલ ઓવરહેડ્સ. જ્યારે પર યુનિટ સેમ રહે સ્ટુડન્ટ્સ ત્યારે એ ઓવરહેડ્સ કયો હશે? રાઈટ? વેરિયેબલ ઓવરહેડ્સ. આ ખ્યાલ આવે છે? સેમ વે તમે કેલ્ક્યુલેશન કરો છો લેબર માટે. લેબરમાં સેમ એ જ રીતે પહેલાં તો માર્ચ મંથના લેબર ઓવરહેડ્સ છે 2,50,000 ડિવાઈડ બાય યુનિટ્સ પ્રોડ્યુસ 10,000. સો પર યુનિટ 25 રૂપીસ. સેકન્ડ મંથ ઇઝ એપ્રિલ. એપ્રિલના લેબર એક્સપેન્સીસ છે 3 લાખ ડિવાઈડ બાય યુનિટ્સ પ્રોડ્યુસ 12,000. સો પર યુનિટ 25 રૂપીસ. નેક્સ્ટ મંથ ઇઝ મે.
મે મંથના લેબર ઓવરહેડ્સ છે 3,75,000 ડિવાઈડ બાય યુનિટ્સ પ્રોડ્યુસ 15,000, સો પર યુનિટ 25. હવે સ્ટુડન્ટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ, ફેક્ટરી ઓવરહેડ્સ તમને લાસ્ટ મંથ કયો છે મે મંથ, એ મે મંથના ટોટલ ફેક્ટરી ઓવરહેડ્સ કેટલા આપેલા છે 2,97,000. એમાં તમને ખ્યાલ છે વેરિયેબલ કેટલા છે ને ફિક્સ કેટલા છે? નથી. તો તમે પહેલાં એ ફાઇન્ડ આઉટ કરશો, રાઈટ. Give the heading number 3 factory overheads and write down in the next line, in factory overheads it includes both fixed and variable overheads. એમાં બંને છે ફિક્સ્ડ અને વેરિયેબલ. સો ટેક ધ ડિફરન્સ ઓફ 2 months. તમારે 2 monthsનો જે ડેટા છે લાસ્ટ 2 months એનો ડિફરન્સ લેવાનો છે એ ફાઇન્ડ આઉટ કરવા માટે. કઈ રીતે? ધ્યાન આપજો. તમારા ક્વેશ્ચનમાં જોતા જાઓ સ્ટુડન્ટ્સ. ક્વેશ્ચનમાં લાસ્ટ 2 month ટેબલમાં ક્યાં થશે? એપ્રિલ એન્ડ ઓર વી કેન સે, વેઇટ અ મિનિટ સ્ટુડન્ટ્સ, 2 મિનિટ વેઇટ કરો, રાઈટ. ઓકે સ્ટુડન્ટ્સ, તમે લાસ્ટ 2 month લ્યો કે ફર્સ્ટ 2 months લ્યો એમાં કોઈ ચેન્જ થાય નહીં. એટલે આપણે પહેલાં 2 મહિના લઈએ છીએ, માર્ચ અને એપ્રિલ. એ 2 મહિનાના જે ડિફરન્સ છે એ લેવાનો છે. અહીંયા ફેક્ટરી ઓવરહેડ્સ છે એટલે માર્ચના ફેક્ટરી ઓવરહેડ્સ છે 2,20,000 અને એપ્રિલના છે 2,52,000. તો તમારે ડિફરન્સ કઈ રીતે લેવાનો? તો કે પહેલાં એપ્રિલના 2,52,000 માઇનસ માર્ચ મંથના કેટલા છે 2,22,000. બંનેનો શું લીધો કહેવાય અહીંયા? ડિફરન્સ. જેને તમારે ડિવાઈડ કરવાના છે બંને મંથના યુનિટ્સથી. એપ્રિલના યુનિટ્સ છે 12,000 માઇનસ માર્ચના યુનિટ્સ છે 10,000. બંનેના ફેક્ટરી ઓવરહેડ્સ અને બંનેના યુનિટ્સનો ડિફરન્સ લઈને ડિવાઈડ કરવાના છે. સો 30,000 રૂપીઝ ડિવાઈડ બાય યુનિટ્સનો ડિફરન્ટ આવે છે 2,000. સો પર યુનિટ પ્રાઇસ ઇઝ 15 રૂપીઝ. આ જે ડિફરન્સ છે સ્ટુડન્ટ્સ એ છે તમારા વેરિયેબલ ઓવરહેડ્સ પર યુનિટ. આ સમજાય છે સ્ટુડન્ટ્સ? ખ્યાલ આવે છે? હવે નેક્સ્ટ કેલ્ક્યુલેશન શું કરશો? ટોટલ ફેક્ટરી ઓવરહેડ્સ ઇન માર્ચ. કોઈ પણ મંથ લ્યો સ્ટુડન્ટ્સ, માર્ચ ઓર એપ્રિલ બેમાંથી, રાઈટ. માર્ચના ટોટલ ફેક્ટરી ઓવરહેડ્સ કેટલા છે 2,22,000 રૂપીઝ. જેમાંથી તમે વેરિયેબલ માઇનસ કરી નાખો ટોટલમાંથી વેરિયેબલ, તો વોટ એવર અમાઉન્ટ ઇઝ લેફ્ટ ઇઝ યોર ફિક્સ્ડ ઓવરહેડ્સ. વેરિયેબલ ઓવરહેડ્સ તમે માઇનસ કરો છો. માર્ચ મંથના યુનિટ્સ પ્રોડ્યુસ્ડ કેટલા છે 10,000 અને પર યુનિટ વેરિયેબલ ઓવરહેડ્સ કેટલા મળે છે અહીંયા 15 રૂપીઝ. તો એની સાથે તમે મલ્ટીપ્લાય કરો છો. સો ટોટલ વેરિયેબલ ઓવરહેડ્સ આર 1,50,000 રૂપીઝ, જે તમે માઇનસ કરો છો. સો રિમેઇનિંગ અમાઉન્ટ ઇઝ ફિક્સ્ડ. તો ફિક્સ્ડ ઓવરહેડ્સ કેટલા મળશે 72,000 રૂપીઝ. ચલો આ સમજાય છે સ્ટુડન્ટ્સ? ખ્યાલ આવે છે, રાઈટ. એટલે હવે તમારી પાસે બંને આવી ગયા, વેરિયેબલ અને ફિક્સ્ડ ફેક્ટરી ઓવરહેડ્સ. સેમ એ જ કેલ્ક્યુલેશન આપણે કરવાની છે એડમિન એન્ડ સેલિંગ ઓવરહેડ્સમાં. સો ગીવ ધ હેડિંગ 4th એડમિન એન્ડ સેલિંગ ઓવરહેડ્સ. સેમ એ જ રીતે માર્ચ અને એપ્રિલ બંને મંથનો ડિફરન્સ લેવાનો છે. બંને મંથના એડમિન ઓવરહેડ્સ છે એપ્રિલના છે 1,74,000 માઇનસ માર્ચના 1,54,000, જેને તમે ડિવાઈડ કરો છો બંને મંથ્સના યુનિટ્સથી 12,000 માઇનસ 10,000 યુનિટ્સ. So the difference is 20,000 rupees upon 2,000 units. So per unit જે પ્રાઇસ મળે છે 10 રૂપીઝ એ શું છે પર યુનિટ વેરિયેબલ ઓવરહેડ્સ. હવે ટોટલ માર્ચ મંથમાં એડમિન એન્ડ સેલિંગ ઓવરહેડ્સ છે કેટલા 1,54,000 રૂપીઝ માઇનસ એના વેરિયેબલ ઓવરહેડ્સ તમે માઇનસ કરી નાખો છો. યુનિટ્સ છે માર્ચ મંથના 10,000 મલ્ટીપ્લાય પર યુનિટ વેરિયેબલ તમને અહીંયા મળે છે 10 રૂપીઝ. સો ટોટલ 1,00,000 રૂપીઝ. સો નાવ ધ ફિક્સ્ડ ઓવરહેડ્સ આર 54,000 રૂપીઝ ઇન ટોટલ એડમિન એન્ડ સેલિંગ ઓવરહેડ્સ. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આમાં પણ બંનેનું બાયફર્કેશન થઈ ગયું, આ વેરિયેબલ અને આ ફિક્સ્ડ, રાઈટ. ઓકે, નાવ વી વિલ પ્રિપેર ધ નેક્સ્ટ મંથ એસ્ટિમેટેડ કોસ્ટ શીટ. ટીના લિમિટેડ એસ્ટિમેટેડ કોસ્ટ શીટ ફોર ધ જૂન 2019. સ્ટુડન્ટ્સ, જૂન મંથમાં તમને જે પેરેગ્રાફમાં ડિટેલ આપેલ છે એમાં ઓર્ડર કેટલો છે 20,000 ચેર્સનો. સો યુનિટ્સ પ્રોડ્યુસ્ડ એન્ડ સોલ્ડ બોથ આર સેમ 20,000 યુનિટ્સ. નાવ ડ્રો ધ ફોર્મેટ પર્ટિક્યુલર્સ. ઇનર કોલમ અહીંયા ડ્રો નથી કરેલ, તમે ડ્રો કરી શકો છો, રાઈટ. ઇનર કોલમ ટોટલ રૂપીઝ એન્ડ પર યુનિટ. ફર્સ્ટ વન રેકોર્ડ શું કરશો મટીરિયલ્સ. મટીરિયલમાં ચેન્જીસ કરવાના છે, યસ. કન્ડિશન નંબર 1 મટીરિયલ પ્રાઇસ ઇન્ક્રીઝ કરો છો 10%.
મટીરિયલ પ્રાઇસ પર યુનિટ હતા કેટલા? અહીંયા તમે કેલ્ક્યુલેશન કરેલ છે 35 રૂપીઝ જ હતા, રાઈટ? તો 35 રૂપીઝ ઇનર કોલમમાં મૂકો છો, પ્લસ ઇન્ક્રીઝ 10% which comes 3.5 rupees. So now per unit will be 38.5 multiply 20,000 units produced. So total 7,70,000 rupees. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? સમજાય છે, રાઈટ? સેકન્ડ પોઈન્ટ રેકોર્ડ શું કરો છો? લેબરમાં પણ ચેન્જીસ કરવા માટે કહે છે, રાઈટ? તો એ પર યુનિટ પ્રાઇસ તમે ક્યાં મૂકો છો? ઇનર કોલમ. પર યુનિટ લેબર પ્રાઇસ હતા કેટલા? 25 રૂપીઝ. તો એ ઇનર કોલમ મૂકો છો, રાઈટ? પ્લસ ઇન્ક્રીઝ કરવાના છે 6%, તો 25 ના 6% which comes 1.5. Total per unit is now 26.5 labor overheads multiply 20,000 units produced, so total amount is 5,30,000 rupees. ચલો આ ક્લિયર થાય છે સ્ટુડન્ટ્સ? So now we will get the first cost, that is prime cost, which comes total 13 lakh rupees and per unit 65. Now we will add the factory overheads. Factory overheads માં bifurcation છે, ફિક્સ્ડ અને વેરિયેબલ. ફિક્સ્ડ છે એ તો સ્ટુડન્ટ્સ કોઈ પણ મંથ હોય ફિક્સ જ રહેવાના છે, રાઈટ? ફિક્સ્ડ ફેક્ટરી ઓવરહેડ્સ તમે અહીંયા વર્કિંગ નોટ નંબર 3 માં ફાઇન્ડ આઉટ કરેલા હતા. હાઉ મચ? 72,000. એ ઇનર કોલમમાં મૂકો છો. વાય? બીકોઝ એમાં પણ તમને ઇન્ક્રીઝ કરવા માટે કહે છે, કન્ડિશન નંબર 2, રાઈટ? એમાં હાઉ મચ? 28,000 રૂપીઝ. એ ચેન્જ તમે શેમાં કરશો? ટોટલમાં જ. સો 72,000 પ્રીવિયસ મંથના પ્લસ ઇન્ક્રીઝ 28,000. સો ટોટલ 1 lakh divided by units produced 20,000. So per unit 5 rupees. વેરિયેબલ પર યુનિટ ઓલવેઝ કેવા રહેશે સ્ટુડન્ટ્સ? સેમ. વેરિયેબલ તમને મળતા હતા કેટલા? ફેક્ટરી ઓવરહેડ્સ 15 રૂપીઝ. So 15 rupees per unit multiply units produced 20,000. So total 3 lakh rupees. ચલો આ ક્લિયર થાય છે? So you will get the second cost, that is factory cost, 17 lakh rupees and per unit 85. Now we will add admin and selling overheads. બંને સાથે આપેલા છે. એમાં પણ બાયફર્કેશન છે, ફિક્સ્ડ એન્ડ વેરિયેબલ. ફિક્સ્ડ એડમિન એન્ડ સેલિંગ ઓવરહેડ્સ તમે વર્કિંગ નોટ્સમાં લાસ્ટમાં ફાઇન્ડ આઉટ કરેલ છે. હાઉ મચ? 54,000 રૂપીઝ. તો એ મૂકો છો ઇનર કોલમમાં. વાય? બીકોઝ એમાં પણ તમને કન્ડિશનમાં ઇન્ક્રીઝ કરવા માટે કહે છે. ઓફિસ ઓવરહેડ મીન્સ એડમિન ઓવરહેડ્સ ઇન્ક્રીઝ કરો છો 21,000 રૂપીઝ. સો ટોટલ ફેક્ટરી or total fixed admin and selling overheads are 75,000 rupees divided units sold. It છે 20,000, 3.75. સેકન્ડ છે વેરિયેબલ. વેરિયેબલ તમે પર યુનિટ અહીંયા વર્કિંગ નોટમાં ફાઇન્ડ આઉટ કરેલ છે. પર યુનિટ ઇઝ 10 rupees multiply units 20,000. સો ટોટલ 2 lakh rupees. સ્ટુડન્ટ્સ હવે અહીંયા જનરલી મને મળે છે કોસ્ટ ઓફ પ્રોડક્શન, બટ એમાં હું પ્લસ કરું છું ઓપનિંગ ક્લોઝિંગ સ્ટોક, જે અહીંયા છે નહીં. પછી મને COGS મળે છે, એમાં હું એડ કરું છું સેલિંગ ઓવરહેડ્સ, એ તો તમે ઓલરેડી અહીંયા સાથે જ એડ કરેલા છે. અને લાસ્ટમાં મળે છે મને ટોટલ કોસ્ટ, એટલે હું અહીંયા જ ઓબ્લિક કરીને લખી શકું કે આ જ મારા માટે શું થશે? ટોટલ કોસ્ટ. સો ધ ટોટલ કોસ્ટ ઇઝ 19,75,000 divided by units 20,000. So per unit 98.75. Now students તમને લાસ્ટ લાઇનમાં રીડ કરો ક્વેશ્ચનમાં. Find out the selling price to get the profit of 52.50 per unit. તમારે પ્રોફિટ કેટલો રાખવાનો છે? પર યુનિટ 52.5. સો એટ ધ પ્રોફિટ પર યુનિટ કેટલા છે? 52.5. ઓકે સ્ટુડન્ટ્સ, આ કોલમ ચેન્જ થઈ ગઈ છે, ખાલી ચેન્જ કરી નાખજો આ, રાઈટ? 52.5 અહીંયા મૂકી દેજો પર યુનિટ કોલમમાં. એ પ્રોફિટ છે, મલ્ટીપ્લાય ટોટલ પ્રોફિટ ફાઇન્ડ આઉટ કરવા માટે શું કરશો? મલ્ટીપ્લાય 20,000 યુનિટ્સ. સો ધ ટોટલ પ્રોફિટ ઇઝ 10,50,000 રૂપીઝ. એ તમે અહીંયા લખી નાખજો, રાઈટ? સો એટ લાસ્ટ યુ વિલ ગેટ ધ સેલ્સ. ટોટલ કોસ્ટમાં પ્રોફિટ એડ કરો છો. સો પર યુનિટ સેલિંગ પ્રાઇસ ઇઝ 250 એન્ડ ટોટલ સેલ્સ પ્રાઇસ ઇઝ 50 lakh રૂપીઝ. ચલો અહીં સુધી ક્લિયર સ્ટુડન્ટ્સ? આ સમજાય છે? આ ક્વેશ્ચન છે એ થોડો અલગ છે, ડિફરન્ટ છે. આ સમ તમને લાસ્ટ ટુ લાસ્ટ યર
ફાઇનલ એક્ઝામિનેશનમાં 20 માર્ક્સમાં પૂછાયેલ છે. એટલે એવું લાગતું હોય સ્ટુડન્ટ્સ કે આ નહીં પૂછે, તો એવું નથી. આ ટાઈપના સમ્સ પૂછાય છે. સેમ આ જ ઇલિસ્ટ્રેશન તમને ટેક્સ્ટ બુકમાં પણ આપેલું છે. આ જે યુનિટ છે યુનિટ કોસ્ટિંગનું, એમાં લાસ્ટ ઇલિસ્ટ્રેશન એ આ જ છે. એટલે હજુ તમને અહીંથી ક્લિયર ન થાય તો એ ઇલિસ્ટ્રેશન એક વખત જોઈ લેજો સ્ટુડન્ટ્સ. રાઈટ? ખ્યાલ આવે છે? ઓકે. Now students, here with this we are ending up this chapter, that is unit costing. એ આપણે કમ્પ્લીટ કરીએ છીએ. સ્ટુડન્ટ્સ, now very important, તમારા કોસ્ટ અકાઉન્ટિંગનો સિલેબસ 4 યુનિટ્સમાં ડિવાઈડ થયેલ છે. ફર્સ્ટ યુનિટ એ છે, એમાં 2 ચેપ્ટર્સ છે. ચેપ્ટર 1 ઇન્ટ્રોડક્શન ટુ કોસ્ટ અકાઉન્ટ, કે જે થિયરી હતું, આપણે ફર્સ્ટ જ લીધેલું હતું. રાઈટ સ્ટુડન્ટ્સ? જો તમને ખ્યાલ ન હોય તો કોસ્ટ અકાઉન્ટિંગમાં તમને કોલેજની લાઇબ્રેરી તરફથી 2 બુક્સ આપેલ છે. સેમ 3 અને સેમ 4 બંને આપેલ છે બુક્સ. હવે કયું ચેપ્ટર કઈ બુકમાં છે? યુનિટ 1નું ચેપ્ટર નંબર 1 જે થિયરી છે એ તમને છે સેમ 3ની બુકમાં. અગેન આઈ રિપીટ, આ છે સેમ 3ની બુકમાં. રાઈટ? જે બ્લુ કવર પેજવાળી બુક છે એ. યુનિટ 1નું ચેપ્ટર 2 યુનિટ કોસ્ટિંગ એ છે સેમ 4ની બુકમાં. શેમાં છે? સેમ 4ની બુકમાં, જેનું કવર પેજ એકદમ ડાર્ક રેડ કલરનું જે છે એ. આ ખ્યાલ આવે છે? ઓકે. યુનિટ નંબર 2 રિકન્સિલિએશન ઓફ કોસ્ટ એન્ડ ફાઇનાન્શિયલ અકાઉન્ટ્સ, એ યુનિટ તમને આપેલું છે સેમ 4ની બુકમાં. રાઈટ? યુનિટ નંબર 3 મટીરિયલ કોસ્ટ અને યુનિટ નંબર 4 લેબર કોસ્ટ, એ બંને તમારી છે સેમ 3ની બુકમાં. શેમાં છે સ્ટુડન્ટ્સ? સેમ 3 બુકમાં. ચલો હવે ક્લિયર થાય છે કયું યુનિટ કઈ બુકમાં આપેલું છે. રાઈટ? ઓકે. વન મોર થિંગ સ્ટુડન્ટ્સ, આપણે અત્યાર સુધી યુનિટ નંબર 1 હવે આપણું કમ્પ્લીટ થઈ ગયું. થિયરી અને યુનિટ કોસ્ટિંગ આજે કમ્પ્લીટ થયું છે. યુનિટ 3 મટીરિયલ અને 4 લેબર એ પણ તમને કરાવી દીધેલ છે. હવે બાકી વધે છે યુનિટ નંબર 2. ફ્રોમ નેક્સ્ટ સેશન we will start with the unit number 2, that is reconciliation. So here with this we are ending up our today's session. Thank you very much and have a good day.